ઇઝી લાઇબ્રેરીમાં તમે કોઈ પણ ફોર્મ પરથી કોઈ પણ પ્રકારની યાદી પ્રિન્ટ કરશો અથવા તો કોઈ પણ રિપોર્ટ જનરેટ કરશો ત્યારે સૌપ્રથમ તમને આવી રીતે પ્રિન્ટ પ્રિવ્યુ જોવા મળશે. આ પ્રિન્ટ પ્રિવ્યુનો એક નમૂનો તમારી સામે રાખ્યો છે. આ બુકની યાદી મેં પ્રિન્ટ કરવા માટે જ્યારે ક્લિક કરી ત્યારે તમને એક પ્રિન્ટ પ્રિવ્યુ જોવા મળ્યું છે. એ પ્રિન્ટ પ્રિવ્યુના કેટલીક પેનલ આપી છે તેના ટૂલ્સનું આજે સમજવાના છે. પ્રિન્ટ ઓપ્શન એવું ડાયલોગ જોવા મળશે. એના પર ક્લિક કરવાથી આપની સામે પ્રિન્ટ કરવા માટેનું એક ડાયલોગ બોક્સ ઓપન થશે અને ત્યાંથી તમે તમારું પ્રિન્ટર સિલેક્ટ કરીને ત્યારબાદ તમારા જરૂરી સેટિંગ કરીને તમે પ્રિન્ટ કરી શકો છો. અહીંયા ક્વિક પ્રિન્ટ આપવામાં આવ્યું છે. ક્વિક પ્રિન્ટનો અર્થ એવો છે કે તમારે પીસીમાં જે બાય ડિફોલ્ટ પ્રિન્ટર હશે ત્યાં ડાયરેક્ટલી પ્રિન્ટ લઈ લેશે. આવી રીતે તમને કોઈ બોક્સ બતાવવામાં નહીં આવશે. ત્યાર પછી અહીંયા સ્કેલ કરીને એક ઓપ્શન જોવા મળ્યું છે. અહીંયા તમે પેજ સેટઅપ કરી શકો છો. સ્કેલમાં તમારે 100% એડજસ્ટ હોય છે. એની જગ્યાએ તમે 99%, 98%, 95% કે આવી રીતે સ્કેલિંગ કરીને ઓકે આપીને તમે એને સ્કેલિંગ કરી શકો છો. બરાબર છે. તો એક આ સ્કેલિંગનો ઓપ્શન છે. ત્યારબાદ તમારી પાસે માર્જિનનું ઓપ્શન આપવામાં છે. નોર્મલ માર્જિન, નેરો, મોડરેટ, વાઇડ અથવા કસ્ટમ માર્જિન. તો આ રીતે તમે માર્જિન પણ સેટિંગ કરી શકો છો. ઓરિએન્ટેશન ઓપ્શન આપ્યો છે પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ. અત્યારે આ લેન્ડસ્કેપ પર છે પણ તમે પોર્ટ્રેટ ક્લિક કરશો તો એ રીતે તમારા પેજને તમે સેટિંગ કરી શકો છો. ત્યાર પછી અહીંયા તમને સાઇઝ આપવામાં આવી છે. લેટર સાઇઝ બાય ડિફોલ્ટ A4 સાઇઝ છે પણ એની સિવાયની આટલી પેજની સાઇઝ અહીંયા તમારી સામે છે. એમાંથી કોઈ પણ તમે સાઇઝ રાખીને તમારી રીતે કામ સેટિંગ કરી શકો છો. હાલ અત્યારે બાય ડિફોલ્ટ A4 હોય છે. એવી રીતે થંબનેલ પર ક્લિક કરવાથી તમારા જેટલા પેજ છે તેને તમે લેફ્ટ સાઈડની પેનલમાં બધા થંબનેલને જોઈ શકો. અહીંયા ચેક કરવા માટે નેક્સ્ટ પેજ અને લાસ્ટ પેજ, પ્રીવિયસ પેજ ને ફર્સ્ટ પેજ આવી રીતે તમે ચેક પેજ જોઈ શકો છો. મેની પેજીસ પર ક્લિક કરીને તમે એક પેજમાં 2 પર ક્લિક કરશો તો તમે જોઈ રહ્યા છો તમે એક સાથે 2 પેજ તમને તમારે સામે પ્રિવ્યુમાં આવશે. એકમાં તમે 6 પેજ રાખશો તો તમે એક સાથે 6 પેજનું પ્રિવ્યુ તમે જોઈ શકો છો. તો આ રીતે પેજ પ્રિવ્યુ પણ તમે રાખી શકો. ઝૂમ આઉટ, ઝૂમ ઇન, પેજ વિથ આવી રીતે તમે ઝૂમ ટેક્સ્ટ વિથ, વોલ પેજ આવી રીતે તમે ઝૂમ ઇન કરી શકો. અહીંયા ઝૂમ ઇન પણ આ રીતનું છે. પેજને કલર આપવો હોય તો તમે તમારી રીતે પેજને કલર આપી શકો છો. ગેન્સબોરો આ પેજ કલર તમારે અપાઈ ગયો છે. ત્યાર પછી તમે તમારી પસંદગીનો જે કલર રાખવા માંગો તે પેજને કલર આપી શકો. સાથે વોટરમાર્ક છે એમાં તમે અહીંયા જે ટેક્સ્ટમાં લખશો યોગેશ લખ્યું છે, રેડ કલર આપ્યો છે, ઓકે આપીશ તો તમે જુઓ પેજની અંદર તમે વોટરમાર્ક પણ આપી શકો છો. એ રીતે વોટરમાર્ક આપણે એક્સપોર્ટ ટુ તમે પીડીએફ, HTML, MSG ફાઇલ, RTF ફાઇલ, ડોક ફાઇલ, XLS ફાઇલ અને 2002 થી 2003ની એક્સેલ ફાઇલ અને 2007 કે એના કરતા ઉપરનાની એક્સેલ ફાઇલ પણ ફોર્મેટ કરી શકો. CSV ફાઇલ મોકલી શકાય, ટેક્સ્ટ ફાઇલ બનાવી શકો અને ઇમેજમાં પણ તમે આ બધા પેજને એક્સપોર્ટ કરી કન્વર્ટ કરી શકો. અને આના આ જ ઓપ્શન તમે ડાયરેક્ટ મેલમાં પણ એ જ ફોર્મેટ બનાવીને ડાયરેક્ટ મોકલી શકો છો. તો આવી રીતે આ રિપોર્ટનું જે પ્રિવ્યુ જોવા મળી રહ્યું છે એ રિપોર્ટનું પ્રિવ્યુ તમે આ રીતે ચેક કરી શકો અને આટલા ટૂલ્સનો ઉપયોગ પણ કરી શકો છો. ક્લોઝ પર ક્લિક કરવાથી રિપોર્ટનું તમારું પ્રિવ્યુ જે છે તે બંધ થઈ જશે.